હેલો ફ્રેન્ડ્સ, વિવેકાનંદ નોલેજ હબમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે તાજેતરમાં જ ગુજરાતના નાણામંત્રી કનુભાઈ દેસાઈ દ્વારા ગુજરાત વિધાનસભામાં ગુજરાત બજેટ 2022 જાહેર કરવામાં આવ્યું. મિત્રો, આ બજેટ તમને આવનારી સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં 2 થી 3 માર્ક્સ જરૂરથી અપાવશે. તો મિત્રો, આ વિડીયો અંત સુધી નિહાળવા માટે વિનંતી. મિત્રો, આપ મારી ચેનલમાં હજી નવા હોવ તો ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. તો જોઈએ મિત્રો ગુજરાત બજેટ 2022. સૌ પ્રથમ અંદાજપત્ર 2022. ગુજરાતના બજેટનું કદ 2,43,965 કરોડ રૂપિયા છે. જીડીપીમાં 13% જેટલા ડબલ ડિજિટના વૃદ્ધિ દરની આ બજેટ દ્વારા અપેક્ષા રખાય છે. મુખ્યમંત્રી ગૌ માતા પોષણ યોજના આ બજેટમાં જાહેર કરવામાં આવી છે. આ યોજનાનો ઉદ્દેશ ગૌશાળા અને પાંજરાપોળમાં ગૌ માતાના નિભાવ અને જાળવણી માટે ₹500 કરોડની જોગવાઈ કરવામાં આવેલ છે. ત્યારબાદ સ્કૂલ ઓફ એક્સેલન્સ પ્રોજેક્ટ લોન્ચ કરવામાં આવ્યો છે. વિશ્વ બેંકના સહયોગથી 10,000 કરોડના ખર્ચે આ પ્રોજેક્ટ હાથ ધરાશે. 70 લાખ વિદ્યાર્થીઓને સર્વાંગી વિકાસ માટે આ પ્રોજેક્ટ લાભદાયી નીવડશે. ત્યારબાદ સુપોષિત માતા સ્વસ્થ બાળ યોજના આ બજેટમાં જાહેર કરવામાં આવી છે. આ યોજનાનો ઉદ્દેશ સગર્ભા અને ધાત્રી માતાઓને તેમજ બાળકોને 1,000 દિવસ સુધી દર મહિને વિનામૂલ્યે 1 કિલો તુવેર દાળ, 2 કિલો ચણા અને 1 લીટર ખાદ્ય તેલ આપવામાં આવશે. 5 વર્ષ માટે 4,000 કરોડની આ બજેટમાં જોગવાઈ કરવામાં આવી છે. આગળ જોઈએ તો કૃષિ ક્ષેત્ર માટે શું જોગવાઈ છે, તો કૃષિ, ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગ માટે ₹7737 કરોડની જોગવાઈ આ બજેટમાં થઈ છે. ગુજરાત પ્રાકૃતિક વિકાસ નિગમ બોર્ડની રચના કરવામાં આવશે. ડાંગમાં રસાયણ મુક્ત ખેતી માટે ₹32 કરોડની વિશેષ જોગવાઈ. 3 જિલ્લામાં બાગાયતી પાકોના સેન્ટર ઓફ એક્સેલન્સ માટે 7 કરોડની જોગવાઈ અને કમલમ ફ્રૂટના વાવેતર માટે ₹10 કરોડની જોગવાઈ છે. મત્સ્ય ઉદ્યોગ પ્રભાવ માટે ₹880 કરોડની જોગવાઈ. 5 બારમાસી બંદર જેવા કે નવા બંદર, વેરાવળ 2, માઢવાડ, પોરબંદર 2 અને સૂત્રાપાડાના વિકાસ માટે ₹201 કરોડની જોગવાઈ. સાગર ખેડૂને ટૂંકી મુદતના ધિરાણ પર વ્યાજ સહાય માટે ₹75 કરોડની ખાસ જોગવાઈ. પાણી પુરવઠા માટે ₹5451 કરોડની જોગવાઈ. પાણી માટે સૌરાષ્ટ્ર, નાવડા, બોટાદ, ગઢડા, ચાવડ અને બુધેલથી બોરડા સુધીની પાણીની પાઇપલાઇન માટે ₹310 કરોડની જોગવાઈ. ભાવનગર, ગીર સોમનાથ, અમરેલી, બોટાદ, જૂનાગઢ, રાજકોટ અને પોરબંદરમાં બલ્ક પાઇપલાઇન માટે ₹500 કરોડની વિશેષ જોગવાઈ. રિયુઝ ઓફ ટ્રીટેડ વોટર વેસ્ટ વોટર નીતિ અંતર્ગત સુએજ વોટર ટ્રીટ કરી તેના પુનઃ ઉપયોગ માટે ₹100 કરોડની જોગવાઈ અને સૌરાષ્ટ્ર અને કચ્છના છેવાડાના ગામડાના જળ સલામતી માટે 4 ડિસેલિનેશન પ્લાન્ટ એમની સ્થાપના આ બજેટ દ્વારા થશે. શિક્ષણ ક્ષેત્ર માટે 34,884 કરોડની વિશેષ જોગવાઈ. શાળાના જર્જરિત ઓરડાના સમારકામ માટે અને નવા ઓરડાના નિર્માણ માટે 937 કરોડની જોગવાઈ. 50 જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ શરૂ કરાશે. મધ્યાહન ભોજન, દૂધ સંજીવની અને સુખડી યોજના માટે 1,068 કરોડની જોગવાઈ અને લિંબાયત, જસદણ, બગસરા, પાલિતાણા, વરાછા અને સંતરામપુરમાં નવી સરકારી કોલેજ શરૂ કરાશે. નમો ઈ ટેબ 3 લાખ વિદ્યાર્થીઓને આપવામાં આવશે. સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ માટે 4782 કરોડની જોગવાઈ. નિરાધાર વૃદ્ધ પેન્શન યોજના હેઠળ પેન્શન ₹1,000 કરાયું. ડોક્ટર સવિતા આંબેડકર લગ્ન સહાય હેઠળ સહાય 2.50 લાખ કરાઈ. એસસી, એસટી અને અન્ય પછાત વર્ગોના વિદ્યાર્થીને ગણવેશ માટે ₹900ની જોગવાઈ. હોસ્ટેલમાં રહેતા 1 લાખ વિદ્યાર્થીના નિભાવ ભથ્થું 2160 કરાયું. વિકસતી જાતિ માટે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિમાં 600 થી 2200 સુધીનો વધારો અને સંત સુરદાસ દિવ્યાંગ પેન્શન યોજના હેઠળ માસિક પેન્શન ₹1,000 કરાયું. આદિજાતિ માટે આદિજાતિ વિસ્તારોમાં બિરસા મુંડા રેસિડેન્શિયલ સ્કૂલ ઓફ એક્સેલન્સ શરૂ કરાશે. 8 નવી એમએસએમઈ જીઆઈડીસી એસ્ટેટની
આ વિસ્તારમાં રચના કરવામાં આવશે. આરોગ્ય માટે 12,240 કરોડની જોગવાઈ. મોટરસાયકલ આધારિત 50 મોબાઈલ હેલ્થ યુનિટ સ્થપાશે. સેનેટરી પેડ વિનામૂલ્યે અપાશે. પીએમ જય યોજના હેઠળ 5 લાખની મફત તબીબી સારવાર થશે. બોટાદ, જામખંભાળિયા અને વેરાવળ ખાતે નવી મેડિકલ કોલેજ સ્થપાશે. નવી મેડિકલ યુનિવર્સિટીની સ્થાપના થશે અને સુરેન્દ્રનગર ખાતે આયુર્વેદ કોલેજનું આયોજન થશે. પ્રવાસન ક્ષેત્રે કચ્છના સફેદ રણ તથા બીજા સ્થળોને કેરેવન પાર્કનો વિકાસ થશે. પારડી બીચને વિકસાવાશે. આ ઉપરાંત દ્વારકામાં નવું એરપોર્ટ સ્થપાશે. યાત્રાધામોમાં લાઇટ અને સાઉન્ડ શો ઉપરાંત ફ્રી વાઈફાઈની સુવિધા અપાશે. સુરતના ભીમરાડને ઐતિહાસિક પર્યટન સ્થળ તરીકે વિકસાવાશે અને ધોળાવીરા માટે ₹5 કરોડની વિશેષ જોગવાઈ કરવામાં આવી છે. આ બજેટની મુખ્ય બાબતો: ગુજરાતમાં 75 નમો વનનું નિર્માણ થશે. મોરબી ખાતે ઇન્ટરનેશનલ સિરામિક પાર્ક સ્થપાશે. આદિજાતિ વિસ્તારમાં નવા 500 મોબાઈલ ટાવરની સ્થાપના કરાશે અને શ્રમિક અન્નપૂર્ણા યોજના હેઠળ ભોજનનો દર ₹10 થી ઘટાડીને ₹5 કરવામાં આવેલો છે. મિત્રો, મારો આ વિડીયો તમને કેવો લાગ્યો એ તમે મને કોમેન્ટ સેક્શનમાં જરૂરથી બતાવશો. મિત્રો, વિવેકાનંદ નોલેજ હબમાં તમને વિવિધ સ્પર્ધાત્મક પરીક્ષાલક્ષી માહિતી, વિવિધ સ્પર્ધાત્મક પરીક્ષાલક્ષી મટીરિયલ અને આ ઉપરાંત પણ અન્ય જ્ઞાનસભર વિડીયો મળતા રહેશે. તો જો મિત્રો આપ મારી ચેનલમાં હજી નવા હોવ તો ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરી બાજુનું બેલ આઇકન અવશ્ય દબાવશો કે જેથી મારા આવનારા નવા વિડીયોની નોટિફિકેશન તમને સૌપ્રથમ મળી રહે. થેન્ક યુ મિત્રો.